નવમા દાખલાની અંદર સહસંબંધાંક શોધવા માટે માહિતી આપણને આપી દીધી છે, પણ આ માહિતીની અંદર એક જોડ 10 6 એટલે કે x બરાબર 10 ને y બરાબર 6 વધારાની લેવાઈ ગઈ છે. એટલે આ માહિતી છે એમાંથી આ જે વધારાની કિંમત લેવાઈ ગઈ છે એ આપણે બાદ કરી અને ફરીથી માહિતી મેળવવી પડે, અને એ માહિતીનો ઉપયોગ સૂત્રમાં કરવાથી આપણને સહસંબંધાંક મળી જાય. એક જોડ વધારે લેવાઈ ગઈ એટલે ટોટલ 50 જોડ છે. એક જોડ વધારે લેવાઈ ગઈ એટલે એક જોડ આપણે અહીં બાદ કરવી પડે. આમ એક જોડ વધારાની છે એ બાદ કરી નાખી તો આપેલી જોડ 50 છે એની બદલે સાચી જોડ હવે આપણને 49 મળશે. એવી રીતે સિગ્મા એક્સમાંથી 10 બાદ કરવા પડે, સિગ્મા વાયમાંથી 6 બાદ કરવા પડે. એને અનુલક્ષીને આપણે સિગ્મા એક્સ સ્ક્વેર, સિગ્મા વાય સ્ક્વેર અને સિગ્મા એક્સ વાય બધાના કિંમતો અહીં લખી નાખીશું. સિગ્મા એક્સ સ્ક્વેર એટલે જે ખોટી માહિતી છે 10 એનો વર્ગ 100. સિગ્મા વાય સ્ક્વેર એટલે વાય 6 છે એનો વર્ગ 36, અને સિગ્મા એક્સ વાય એટલે એક્સ અને વાયનો ગુણાકાર 10 ગુણ્યા 6 બરાબર 60. આ બધી માહિતી છે એ આપેલ માહિતીમાંથી બાદ કરવાની છે. 50માંથી 1 જાય એટલે 49, 500માંથી 10 જાય એટલે 490, 300માંથી 6 બાદ કરીએ તો 294, 5450 એમાંથી 100 બાદ કરીશું તો 5350, 2000માંથી 36 બાદ કરવામાં આવે તો 1964, 3090માંથી 60 બાદ કરો તો 3030. આ સાચી કિંમતો આપણને મળી છે. આ કિંમતો આપણે સૂત્રમાં મૂકી અને સાદુરૂપ આપીશું એટલે આપણને સહસંબંધાંક મળશે. સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈ. n 49 છે, 49. સિગ્મા એક્સ વાય, સિગ્મા એક્સ વાય છે 3030, અહીંયા મૂકી દીધા. સિગ્મા એક્સ એટલે 490, અહીંયા મૂકી દીધા. સિગ્મા વાય 294. ત્યાર પછી n એટલે 49, સિગ્મા એક્સનો સ્ક્વેર, આ સિગ્મા એક્સનો સ્ક્વેર છે 5350, એ મૂકી દીધા. સિગ્મા એક્સ નો સ્ક્વેર, સિગ્મા એક્સ નો સ્ક્વેર એટલે 490નો સ્ક્વેર, એ આપણે અહીંયા મૂકી દીધો. n એટલે 49. સિગ્મા વાય સ્ક્વેર, સિગ્મા વાય સ્ક્વેર છે 1964, એ મૂકી દીધા. માઇનસ સિગ્મા વાય અને એની ઉપર સ્ક્વેર. સિગ્મા વાય અહીંયા આપણી પાસે છે 294 અને એની ઉપર સ્ક્વેર. તો સાદુરૂપ આપી દઈ. 49 ગુણ્યા 3030 એટલે 1,48,470. ત્યાર પછી 490 ગુણ્યા 294 1,44,060. 49 ગુણ્યા 5350 એટલે 2,62,150, અને 490નો વર્ગ કરવામાં આવે તો 2,40,100. 49 ગુણ્યા 1,964 એટલે 96,286, 236. 294નો સ્ક્વેર કરવામાં આવે તો 86,436. હા, 1,48,014,8,470 છે, એમાંથી 14,04,060 બાદ કરીએ તો 4,410. એવી જ રીતે 2,26,02,150 છે, એમાંથી 24,100 બાદ કરીએ તો 22,050, અને 96,236માંથી 86,436 બાદ કરીએ તો 9,800. 22,050 અને 9,800નો ગુણાકાર કરીએ, બે પદ વર્ગમૂળમાં છે એટલે વર્ગમૂળમાં જ આવશે. 21,60,90,000, પણ એનું હજી વર્ગમૂળ કાઢવાનું છે. એનું વર્ગમૂળ કાઢીએ તો 14,700. 4,410 ભાગ્યા 14,700 કરીએ એટલે 0.3 મળે. એટલે આમ સાચો સહસંબંધાંક 0.3 મળે છે એમ કહી શકાય.